हेलो विद्यार्थी मित्रों, आज आप विज्ञान विषय में प्रथम चैप्टर वनस्पति में पोषण विषय आग अभ्यास करीशू। आप आगना वीडियो में जो गया कि वनस्पति प्रकाश संश्लेषण क्रिया द्वारा पोता खोराक जाते बना सके छे। तो वनस्पति आ प्रकाश संश्लेषण क्रिया में कया कया पदार्थों उत्पन्न करे छे? तो वनस्पति प्रकाश संश्लेषण क्रिया द्वारा कार्बोदित पदार्थों संश्लेषण करे छे, एटले के कार्बोदित पदार्थों उत्पन्न करे छे। तो आ कार्बोदित पदार्थों साना बनेला छे? आ कार्बोदित पदार्थों कार्बन हाइड्रोजन अने ऑक्सीजन बनेला होय छे, जेनो उपयोग बीजा घटकों जेवा के प्रोटीन अने चरबीना संश्लेषण में थाय छे। परंतु जे प्रोटीन छे ए नाइट्रोजन युक्त पदार्थ छे। तो तमने प्रश्न थशे कि वनस्पति ने नाइट्रोजन क्यांथी मळे छे? तो तमे जाणो छो कि आपणी हवामां पुष्कळ प्रमाणमां नाइट्रोजन वायु स्वरूपे रहेलो छे। हवामां नाइट्रोजनो प्रमाण 78% छे, एटले सौथी वधारे प्रमाणमां हवानी अंदर नाइट्रोजन वायु रहेलो छे। परंतु वनस्पति ए आ नाइट्रोजनु सीधे सीधू शोषण करी सकती नथी, एटले के हवानी अंदर जे नाइट्रोजन आवेलो छे वायु स्वरूपे, ते वायु स्वरूपे नाइट्रोजनु वनस्पति सीधे सीधू शोषण करी सकती नथी। आठी कई रीते थाय छे? तो जमीनी अंदर केटलाक बेक्टेरिया आवेला छे। आ बेक्टेरिया ए जे आ वायुरूप नाइट्रोजन ने उपयोग में लई शकाय तेवा स्वरूप में फेरवे छे अने त्यारबाद जमीन में मुक्त करे छे। आथी आ नाइट्रोजन पानी साथे वनस्पति द्वारा शोषाय छे। आथी शुं थाय छे? वायुरूप नाइट्रोजन ने जे जमीननी अंदर बेक्टेरिया आवेला छे ते बेक्टेरिया वायुरूप नाइट्रोजन ने उपयोग में लई शकाय तेवा स्वरूप में फेरवे छे अने त्यारबाद जमीननी अंदर मुक्त करे छे अने त्यारबाद वनस्पति आ नाइट्रोजनो उपयोग करी सके छे। त्यारबाद तमे जाणो छो कि खेडूतो ખેતરની અંદર જુદા જુદા ખાતરો નાખે છે, રાસાયણિક ખાતર ખેડૂતો ખેતરની અંદર નાખે છે અને નાઇટ્રોજનથી ભરપૂર ખાતરો પણ જમીનમાં નાખવામાં આવે છે, એટલે આવી રીતે વનસ્પતિ આ નાઇટ્રોજનયુક્ત પદાર્થો ગ્રહણ કરે છે અને नाइट्रोजन अने अन्य घटकों की जरूरियात वनस्पति आ रीते पूरी करी सके छे, एटले आ रीते वनस्पति नाइट्रोजन ग्रहण करे छे। त्यारबाद वनस्पति प्रोटीन अने विटामिननुं पण संश्लेषण करी सके छे। हवे आपणे आगळ जोईए वनस्पतिमां पोषणना अन्य प्रकारो। आपणे आगळ वनस्पतिना पोषणना बे प्रकारो जोई गया, स्वावलंबी पोषण अने परावलंबी पोषण। हवे आपणे आगळ जोई गया कि दरेक वनस्पतिओ, आपणे आगळ एवुं कह्युं हतुं कि दरेक वनस्पतिओ प्रकाश संश्लेषणनी क्रिया करे छे अने पोतानो खोराक जाते बनावी शके छे। परंतु अपवादरूप केटलीक वनस्पतिओ एवी पण छे कि जे हरितद्रव्य धरावती नथी, आथी ते प्रकाश संश्लेषणनी क्रिया पण करी शकती नथी अने पोतानो खोराक जाते बनावी शकती नथी। तो तमने प्रश्न थशे कि जो ए वनस्पतिओ પોતાનો ખોરાક જાતે બનાવી શકતી ન હોય તો તે કેવી રીતે જીવે છે? તે ક્યાંથી પોષણ મેળવે છે? તો જે આ મનુષ્ય અને અન્ય પ્રાણીઓની જેમ, એટલે આપણી જેમ એ વનસ્પતિઓ પણ શું કરે છે કે એ વનસ્પતિઓ પણ બીજી વનસ્પતિઓ દ્વારા બનાવેલા ખોરાકનો ઉપયોગ કરે છે। આથી એવી વનસ્પતિઓ જે પોતાનો ખોરાક જાતે બનાવી શકતી નથી તે પરાવલંબી પોષણ ધરાવે છે, એટલે તે ખોરાક જાતે બનાવતી નથી, પરંતુ બીજી વનસ્પતિઓ જે ખોરાક બનાવે છે તે ખોરાકનો પોતે ઉપયોગ કરે છે। હવે આકૃતિ 1.5 જુઓ। આકૃતિમાં તમને 1.5માં અહીં એક વનસ્પતિ દર્શાવવામાં આવી છે, નામ છે અમરવેલ યજમાન વનસ્પતિ સાથે, એટલે અમરવેલ નામની વનસ્પતિ જે છે તે પોતાનો ખોરાક જાતે બનાવી શકતી નથી, આથી એ પરાવલંબી પોષણ ધરાવે છે। આથી આ જે પીરા કલર, તમે એક વૃક્ષ જોયો હશે, આ વૃક્ષની ઉપર પીરા કલરની જે રચના છે તે શું છે? અમરવેલ છે, એટલે એ શું કરે છે? ઝાડનો સહારો લઈ ને તેના ઉપર આરોહી તેના ઉપર
આરોહણ ધરાવે છે. આ જે અમરવેલ છે તે શું કરે છે કે આ જે વૃક્ષ દેખાય છે તે વૃક્ષ જે ખોરાક બનાવે છે તે ખોરાકનો તે પોતે ઉપયોગ કરે છે, પરંતુ જાતે ખોરાક બનાવી શકતી નથી. આ અમરવેલમાં હરિદ્રવ્ય પણ આવેલું નથી. એ તે જે વૃક્ષ પર જોવા મળે છે તે વૃક્ષ દ્વારા બનાવેલા ખોરાકનો ઉપયોગ કરીને પોષણ મેળવે છે અને તે વૃક્ષ પર તે આરોહણ કરે છે. આથી તેને યજમાન કહેવાય છે. એટલે જે વૃક્ષ પર તે આરોહણ ધરાવે છે તેને યજમાન કહેવાય છે અને તે પોતાનું પોષણ આ યજમાન એટલે કે વૃક્ષ દ્વારા મેળવે છે. એટલે જે વૃક્ષ ખોરાક બનાવે છે તે ખોરાકનો ઉપયોગ તે અમરવેલ કરે છે. આથી અમરવેલને પરોપજીવી પણ કહેવામાં આવે છે. આગળ જોઈએ. હવે તમે એવી વનસ્પતિનું નામ સાંભળ્યું હશે જે પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરતી હોય, તો તમે કહેશો કે ના, એવી કોઈ વનસ્પતિનું નામ સાંભળ્યું નથી. એટલે એવી પણ વનસ્પતિઓ છે જે પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. એટલે આપણે જોઈ ગયા કે અમુક વનસ્પતિ એવી છે જે પોતાનો ખોરાક જાતે બનાવે છે. બીજા ભાગમાં એવું જોયું કે એવી વનસ્પતિ પણ છે જે પોતાનો ખોરાક જાતે બનાવતી નથી, પરંતુ બીજી વનસ્પતિઓ જે ખોરાક બનાવે છે તે ખોરાકનો તે ઉપયોગ કરે છે. હવે ત્રીજા ભાગમાં જોવાનું છે કે અમુક એવી વનસ્પતિ પણ છે જે પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. એટલે એવી થોડીક વનસ્પતિઓ કે જે કીટકોનો શિકાર કરીને તેનું પાચન કરે છે. તો આપણને આશ્ચર્ય થશે કે આવું તો કહો કે કીટકોનો શિકાર કરીને પાચન કરી શકીએ એવી તો કોઈ વનસ્પતિનું નામ તમે સાંભળ્યું ન હશે. એટલે આ વનસ્પતિ લીલો કે અન્ય રંગ ધરાવે છે. હવે તમને આકૃતિમાં દર્શાવ્યું છે. આકૃતિ 1.6 જુઓ. આકૃતિ 1.6માં તમને ઢાંકણ અને કરસ દર્શાવતો કરસ પણ અહીં જે તમને વનસ્પતિ દર્શાવવામાં આવી છે એ વનસ્પતિ એ કીટકોનો શિકાર કરીને પોતાનો ખોરાક મેળવે છે. હવે આ વનસ્પતિની અંદર શું વિવિધતા છે? તો આ વનસ્પતિની રચના પણ એ રીતે કરવામાં આવી છે. આ વનસ્પતિની અંદર પણ એ કરસ અથવા જગ જેવી રચનામાં ફેરવાઈ જાય છે. તમે જોઈ શકો છો આકૃતિમાં કે આ આકૃતિના જે પાંદડા છે તેની અંદર એક કરસ જેવી રચના, કરસ એટલે લોટો આવે તે, તો એ કરસ જેવી રચના તમને દેખાતી છે. અહીં બતાવ્યું છે કરસમાં ફેરવાયેલ પણ, એટલે એક પાંદડું છે તે કરસ જેવી રચના ધરાવે છે. અને તમે ઉપરના ભાગમાં જોઈ શકો છો તો ઉપરના ભાગમાં એક ઢાંકણ જેવી રચના તમને જોવા મળશે. આ ઢાંકણ શું થશે? આ ઢાંકણ ખુલ્લું થશે અને બંધ થાય તેવી રચના તેની અંદર આવેલી છે. કરસના મુખનો ભાગ ખોલી કે બંધ કરી શકાય છે, એટલે ઢાંકણને બંધ પણ કરી શકાય છે અને ખુલ્લું પણ થઈ શકે છે. હવે કરસની અંદર કેવી રચના આવેલી હોય છે? તો કરસની અંદર વાળ જેવી રચના આવેલી હોય છે. આથી જેવું કોઈ કીટક એ કરસ પર બેસે છે ત્યારે કરસની અંદર બેસે અને ત્યારબાદ કરસની અંદર પ્રવેશે છે ત્યારે શું થઈ જાય છે કે જેવું કીટક અંદર પ્રવેશે કે તરત જ ઉપરનું જે ઢાંકણ છે તે શું થઈ જશે? બંધ થઈ જાય છે અને કીટક અંદર જે વાળ આવેલા છે તેની અંદર ફસાઈ જાય છે. આથી આ કરસ જેવી રચનામાં પાચક ઉત્સેચકોના સ્ત્રાવથી કીટકનું પાચન થાય છે અને તેના પોષક તત્વો શોષાય છે. એટલે કઈ રીતે રચના છે? તો જેવું કીટક કરસની અંદર પ્રવેશે છે કે તરત જ ઉપર જે ઢાંકણ આવેલું છે તે બંધ થઈ જાય છે અને કીટક અંદર જે વાળ જેવી રચના આવેલી છે તેમાં ફસાઈ જાય છે અને ત્યારબાદ તે વનસ્પતિ એ કીટકનો શિકાર કરીને પોતાનો ખોરાક મેળવે છે. તો આવા કે જે કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરતી વનસ્પતિ છે તે વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહેવામાં આવે છે, કારણ કે એ કીટકોનો ખોરાક તરીકે ઉપયોગ કરતી હોવાથી તેને કીટાહારી વનસ્પતિ કહેવાય છે. શું તે શક્ય છે કે આવી વનસ્પતિ જે જમીનમાં ઉગે છે તેમાંથી જરીક પોષક તત્વો નહીં મેળવતી હોય? તો આપણે આગળ જોઈએ કે અહીં આગળ આપણે જોવાનું છે. હવે મૃતોપજીવીઓ. મૃતોપજીવી એટલે શું? તો તમે શાક માર્કેટમાં મશરૂમના પેકેટ જોયા હશે. મશરૂમ એટલે શું કે તમે જે બિલાડીનો ટોપ કહો છો તે એટલે મશરૂમ. બિલાડીનો ટોપ તમે જોયો જ હશે, તેને મશરૂમ કહેવામાં આવે છે. મોટેભાગે વર્ષા ઋતુમાં આ બિલાડીના ટોપ તમને જોવા મળશે.
वर्षा ऋतुમાં સરતા લાકરા ઉપર અથવા ભેજવાળી જમીનમાં છટરી કે ડગાયુક પોચી રચના જોઈ હશે. એ જે બિલાડીનો ટોપ છે કે મશરૂમ છે તે છત્રી જેવા આકાર જે ધારણ કરે ધરાવે છે. તમે વર્ષા ઋતુમાં કોઈ ઝાડના જે થડ છે તેની પાસે ઉગેલો જોયો હશે. તો તમને પ્રશ્ન થશે કે તેઓ કયા પ્રકારના પોષક તત્વો લે છે અને તે પોષક તત્વો ક્યાંથી મેળવે છે. તો તમને અહીં એક પ્રવૃત્તિ આપી છે, આ પ્રવૃત્તિ તમે ઘરે જોઈ શકો છો. જોઈ હશે તમારે એક બ્રેડનો ટુકડો લેવાનો છે, તેને પાણી વડે ભીનો કરો, ત્યારબાદ તેને હુફારી અને ભેજવાળી જગ્યા પર 2-3 દિવસ સુધી રાખવી મૂકવાની છે. હવે તમે જોયું હશે કે બ્રેડનો ટુકડો છે તેને તમે ભીનો હોય અને તમે 3 કે 4 દિવસ સુધી એને ઘરમાં રાખી મૂકો તો તેના પર શું જોવા મળશે. તો તમને એ બ્રેડના ટુકડાની ઉપર રૂંવાટી જેવી રચના ધબ્બા અથવા તો ધબ્બા જોવા મળશે. આ ધબ્બાનો રંગ કેવો હોય છે તે તમારે નોંધવાનું છે. તમે ઘરમાં બ્રેડ લો તો એક બ્રેડના ટુકડાને તમે આ રીતે 3-4 દિવસ મૂકીને જોઈ શકો તો એ બ્રેડની ઉપર રૂંવાટી જેવી રચના દેખાશે અને બ્રેડના ટુકડા ઉપર રૂ જેવા ટાંટરા કોઈ અલગ વસ્તુ તમને ઉગેલી દેખાશે. તો આ સજીવોને ફૂગ કહેવાય છે. તમે જોઈ જશે કે બ્રેડ પર ઘણા લાંબા સમય સુધી જો આપણે બ્રેડને સાચવી રાખીએ તો બ્રેડ ઉપર ફૂગ જેવી રચના તમને જોવા મળશે. તેઓ જુદા પ્રકાર હવે તે જે બ્રેડની ઉપર જે ફૂગ જોવા મળે છે તે ફૂગ કેવી રીતે પોષણ મેળવે છે. તો તે જુદા જ પ્રકારે પોષણ મેળવે છે. તેઓ બ્રેડમાંથી પોષક તત્વો શોષે છે. આવા પ્રકારનું શોષણ કે જેમાં મૃત એટલે કે મરી ગયેલા અને સડી ગયેલ પદાર્થોના દ્રાવણમાંથી પોષણ મેળવાય તેને મૃતપોષી પોષણ કહેવાય છે. જે સજીવો મૃતોપજીવી પોષણ પદ્ધતિ ધરાવે છે તેને મૃતોપજીવી કહે છે. હવે તમે કે બ્રેડની ઉપર ફૂગ જોવા મળે, બીજી કઈ જગ્યાએ આવી ફૂગ જોવા મળે? તો તમે જે અથાણું બનાવો છો તે અથાણું પણ ઘણી વખત તમને અથાણામાં પણ આવી ફૂગ વ્હાઈટ સફેદ કલરની ફૂગ જોવા મળશે. ત્યારબાદ ચામડાની વસ્તુઓ પણ ફૂગ ચરી જાય છે. કપડા પર કે બીજી ઘણી બધી વસ્તુઓ કે જે ગરમ કે હુફારી જગ્યા ઉપર લાંબા સમયથી પડી હોય તો તેની ઉપર ફૂગ ઉગે છે. મોટેભાગે જે ભેજવાળું વાતાવરણ હોય તો તેની અંદર ફૂગ આપણને જોવા મળશે. એટલે કોઈપણ ખોરાકને પણ તમે લાંબા સમય સુધી સાચવી રાખો, 3-4 દિવસ સુધી સાચવી રાખો તો ખોરાક પર પણ આપણને ફૂગ જેવી રચના જોવા મળશે. ફૂગ તમે ઘરે જોઈ જશે. વર્ષા ઋતુ દરમિયાન હવે શું કરે છે ફૂગ? તો વર્ષા ઋતુ દરમિયાન આ ફૂગ એ વસ્તુઓને ખરાબ કરે છે. સામાન્ય રીતે ફૂગના બીજાણુઓ હવે આ ફૂગના બીજાણુઓ કઈ રીતે વૃદ્ધિ પામે છે? તો સામાન્ય રીતે ફૂગના બીજાણુઓ હવામાં જોવા મળે છે. હવે જ્યારે તેઓ ભીની કે હુફારી સપાટી પર આવે છે ત્યારે તેઓ અંકુરિત થાય છે કે ઉગવાની શરૂઆત કરે છે અને વૃદ્ધિ પામે છે. આથી આપણે હવે તમે કઈ રીતે કહી શકો કે આપણે વસ્તુઓને ખરાબ થતી કેવી રીતે રોકી શકીએ? તો હંમેશા આપણે ખોરાકને એક તો ઢાંકીને રાખવો જોઈએ અને ઘણા સમય સુધી કે 3-4 દિવસ સુધી આ રીતે ખોરાકને રાખી મૂકવો જોઈએ નહીં. હવે કેટલાક સજીવો એવા પણ છે જે સજીવો સાથે જીવે છે તથા વસવાટ અને પોષક તત્વો એમ બંને માટે સહભાગી બને છે. એટલે કે એકબીજાની આપલે કરીને પોતાનું જીવન જીવે છે. તો આ પ્રકારના સંબંધને સહજીવન કહેવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો ફૂગ એ વનસ્પતિના મૂળ પર જોવા મળે છે. તમે જુઓ તો વનસ્પતિના મૂળ પાસે અથવા થડ પાસે ફૂગ જામી જાય છે. તો આ ફૂગ એ વનસ્પતિના મૂળ પર જોવા મળે છે. વનસ્પતિ એ ફૂગને પોષક તત્વો પૂરા પાડે છે. બદલામાં ફૂગ તેને પાણી અને પોષક તત્વો પૂરા પાડે છે. અહીં જે ફૂગ જોવા મળે છે તે ફૂગ અને વનસ્પતિ આ બંને વસ્તુઓ શું કરે છે? એકબીજાની સાથે પોતાના પોષક તત્વોની આપલે કરે છે. વનસ્પતિ એ ફૂગને પોષક તત્વ પૂરા પાડે છે, જ્યારે બદલામાં ફૂગ એ શું કરે છે? ફૂગ એ વનસ્પતિને પાણી અને પોષક તત્વો પૂરા પાડે છે. આ રીતે એકબીજા સાથે પદાર્થોની આપલે કરે છે. તો આ રીતે
આ રીતના સંબંધને સહજીવન કહેવામાં આવે છે અથવા સહભાગીતા કહેવામાં આવે છે. લાઇકેન જેવા સજીવોમાં, લાઇકેન પણ એક પ્રકારનું સજીવ છે, તો લાઇકેન જેવા સજીવોમાં હરિત દ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ સાથે જોવા મળે છે. એટલે લાઇકેન સજીવની અંદર લીલ અને ફૂગ બંને આવેલું છે. તો આ ફૂગ એ વસવાટ, પાણી અને ખનિજ તત્વો લીલને આપે છે. એટલે ફૂગ પાણી ખનિજ તત્વો એ લીલને આપે છે, તેના બદલામાં લીલ ખોરાક બનાવે છે અને ફૂગને પૂરો પાડે છે. આ રીતે લીલ અને ફૂગ એ ખોરાકની આપ લે કરે છે લાઇકેન સજીવની અંદર. તો આ રીતે શું કરે છે કે ફૂગ અને લીલ એ બંને ખોરાકની આપ લે કરે છે. આ સંબંધને સહજીવન કહેવામાં આવે છે કે જેની અંદર કોઈ એક પદાર્થની અંદર આ રીતે જે બે પદાર્થો આવેલા છે તે બે પદાર્થો એકબીજા સાથે પોષક તત્વોની આપ લે કરે છે, ખોરાકની આપ લે કરે છે. આ રીતે અમુક પદાર્થોની આપ લે કરે છે અને ત્યાર એ રીતે પોતાનું જીવન જીવે છે. હવે આગળના વિડીયોમાં જોઈશું.